જય ગુરુ. એક વાત કહું, અનુરાની સિઝન આવી ગઈ છે, ચાલુ જ છે. હવે બધાને ભાળ્યો અનુરા વિશે જાણવું હોય કે તમારા શરીરની તમને કઈ રીતે હેલ્પ કરી શકે. કેલ્શિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ. પોટેશિયમ અને મેગ્નેશિયમ જે બ્લડ પ્રેશરને ઓછો રાખવામાં એનો સૌથી મોટો હાથ હોય, એ ભરપૂર માત્રામાં મળી રહે. અને પ્રોટીન, તે એક અનુરું આવે ને એમાં 2.4 ગ્રામ મળે તમને પ્રોટીન. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ તત્વો બી બહુ છે. અને બીજું આવે અંદર ફાઈબર, જે આપણે પાચન શક્તિ માટે બહુ જ જરૂરી છે. તો સવારમાં તમે એને ભૂખ્યા પેટે એક અનુરું ખાઈ લેવો ને આ સિઝને તાર સુધી, તો મારી ગેરંટી કે તમને પેટનું કોઈ તકલીફ નહીં થાય એટલા દાડા સુધી. આમને આમ તમને બી કોઈ અનુરાના ફાયદા તમને ખબર હોય તે કોમેન્ટમાં જણાવી દેજો. લાઈક, ફોલો અને આ રીલને રિપોસ્ટ કરજો. મળીએ. જય ગુરુ.